મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે એકદમ સરળતાથી બની જતા લીંબુ મરચાના અથાણાની રેસીપી શીખીશું, જેમાં એકદમ ઓછી વસ્તુની જરૂર પડે છે। તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ। અને આ રેસીપી બનાવવા માટે અમુક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, એ પણ હું તમને વિડીયો દરમિયાન કહીશ। તો ચલો રેસીપી શરૂ કરીએ। જોયું એમ કે જે લીંબુ અને મરચાં છે મેં લીધા છે, એમાં લીંબુ એકદમ પાકા અને યલો કલરના છે એવા લેવા, જે ગ્રીન કલરના આવે છે ન લેવા। અને સાથે જે મરચાં મેં વઢવાણી લીધા છે, તમે કોઈ પણ તીખા અને કડક મરચાં લઈ શકો, જેનાથી જે અથાણું છે લાંબા સમય સુધી સારું રહે। જોયું એમ કે મેં અહીં અથાણાનો મસાલો બનાવવા માટે મેથીને શેકી લીધી છે। અહીં આખી મેથીને તમે 1 થી 2 ચમચી તેલમાં થોડી ડાર્ક બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાની, અને ત્યારબાદ એને એકદમ ઠંડી કરી અને એમાં મીઠું અને હળદર એડ કરવાના। મીઠું છે એનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવું, કારણ કે આપણે અત્યારે તેલનો ઉપયોગ એકદમ ઓછો કરીએ છીએ, તો આ અથાણું બગડે નહીં, એના માટે મીઠું છે જો આગળ પડતું રહેશો તો અથાણું છે લાંબા સમય સુધી સારું રહે છે। તો આપણે જે અથાણાનો મસાલો તૈયાર કર્યો તો એનાથી લીંબુ અને મરચાં છે સરસ રીતે ભરી લીધા છે। હવે આપણે આને કોઈ પણ એરટાઇટ કાચની બરણીમાં ભરી દેવાના છે, અને એને સારી રીતે ભરી અને ત્યારબાદ ઉપરથી ઢાંકણ બંધ કરી અને 2 થી 3 દિવસ સુધી બહાર રાખવાના। જો તમે એવા વાતાવરણમાં રહેતા હોય જ્યાં અથાણા બગડતા ન હોય તો તમે એને એમનેમ બહાર રાખી શકો, પણ જો અમુક જગ્યાએ અથાણા બગડી જતા હોય છે તો તમે એને ફ્રીજમાં 2 થી 3 દિવસ પછી રાખી શકો। અને ત્યારબાદ ધીમે ધીમે મીઠું અને હળદર છે ઓગળશે અને પાણી થઈ જશે, લગભગ
15 દિવસ પછી તમે એ અથાણું ખાઈ શકો। તો આપણું આ લીંબુ મરચાંનું અથાણું એકદમ સરળતાથી બની જાય છે। એક વખત આ રેસીપી તમે પણ ઘરે ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા।